અગત્યના સમાચાર મળી રહ્યા છે હળવદ શહેરમાંથી। હળવદ સરકારી હોસ્પિટલમાં સૌપ્રથમવાર સિઝેરિયન ડિલિવરીનો પ્રારંભ। અત્યાર સુધી સિઝેરિયન ડિલિવરી માટે દર્દીને બહાર રિફર કરવામાં આવતા હતા, ત્યારે જરૂરિયાત મુજબની સાધન સામગ્રી અને દવાઓ મળી રહેતા સરકારી હોસ્પિટલમાં સિઝેરિયન ડિલિવરીનો પ્રારંભ થયો છે। સરકારી સહાય ઉપરાંત ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, એપીએમસી અને પાટીદાર અગ્રણી જસુભાઈ પટેલ, વાસુભાઈ પટેલના સહયોગથી સિઝેરિયન ડિલિવરીનો પ્રારંભ થયો છે। હળવદ તાલુકાની જનતાને હવેથી સિઝેરિયન ડિલિવરી માટે બહાર કે પ્રાઇવેટ હોસ્પિટલમાં જવું નહીં પડે, ત્યારે યુવા ઉત્સાહી ગાયનેક ડોક્ટર આકાશ પટેલની મહેનત રંગ લાવી હવેથી સિઝેરિયન ડિલિવરી માટે હળવદ સરકારી હોસ્પિટલમાં જરૂરિયાતમંદ દર્દીઓને પોતાને પ્રાઇવેટ હોસ્પિટલમાં ન જવાના કારણે હર્ષની લાગણી છવાઈ ગઈ છે। જાણીએ આ મામલે ડોક્ટર આકાશ પટેલ અને ડોક્ટર હર્ષિતા પટેલ શું જણાવી રહ્યા છે। મયુર રાવલ, જીટીવી ન્યૂઝ, હળવદ। સિઝરનથી ડિલિવરી કરાવવા માટે જરૂરી સાધન સામગ્રીઓની રિક્વાયરમેન્ટ જે હતી એ સરકાર તરફથી આપણને મોટાભાગની સાધન સામગ્રીઓ પૂરી પડી। એ સિવાય જે બાકીની સાધન સામગ્રીઓ હતી એ ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા, એપીએમસી પ્રમુખ ચેરમેન શ્રી રણછોડભાઈ પટેલ અને પૂર્વ એપીએમસી પ્રમુખ શ્રી જસુભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ વાસુદેવભાઈના મદદથી અમને જે કંઈ ઘટતી હતી એ સામગ્રીઓ પૂરી પાડવામાં આવી અને એના લીધે એના સાથ સહકારથી સહયોગથી અમે સિઝેરિયનથી ડિલિવરી સ્ટાર્ટ કરી શક્યા છીએ। અને અત્યારે હાલ જે અમારે સિઝેરિયનથી ડિલિવરી જે કરાવવી પડે, જે નથી થઈ શકતી, એ ડિલિવરીઓ અમારે રિફર કરવી પડતી હતી, પણ જે હવે આપણે અહીંયા સગવડ શરૂ થવાના લીધે આપણે એ ડિલિવરીઓ અહીંયા કરાવી શકીશું, એટલે એનો લાભ અહીંયાની લોકોને મળશે। અને જે કોઈ જરૂરિયાતમંદ દર્દી હોય કે જેને સિઝેરિયનથી ડિલિવરી કરાવવાની હોય, હળવદમાં ઘણા સમયથી નોર્મલ ડિલિવરી તો થાય જ છે, પણ સિઝેરિયન ડિલિવરી માટે આપણે પેશન્ટને બહાર રિફર કરવા પડતા હતા। એનું કારણ એ હતું કે આપણી પાસે કોઈ ગાયનેકોલોજિસ્ટ ડૉક્ટર નહોતા, એના અભાવના કારણે આપણે પેશન્ટને જે સુવિધા મળવી જોઈએ સી સેક્શન ડિલિવરીની એ નહોતા આપી શકતા। પરંતુ જ્યારથી ડૉક્ટર આકાશ પટેલ છે, સીપીએસ ગાયનેક છે, એમનું પોસ્ટિંગ હળવદમાં થયું ત્યારથી એમને થોડો ઉત્સાહ બતાવ્યો કે મેડમ અહીંયા આપણે કેમ ન થઈ શકીએ। તો મેં કીધું થઈ શકે તો આપણે એના માટે શું શું કરવું છે, તો એમને મને ઇન્સ્ટ્રુમેન્ટ્સ ડ્રગ્સને એનું લિસ્ટ આપ્યું કે આટલી આટલી વસ્તુ આપણે જોશે, જેટલી આપણાથી બનતી હતી એ બધી જ વસ્તુ આપણે અહીંયા લાવી દીધી, એના સિવાયના જે પણ સાધન સામગ્રીની ખૂટ પડતી હતી એ આપણને એપીએમસી હળવદ દ્વારા પૂરી પાડવામાં આવી। અને એપીએમસી અને સરકારી હોસ્પિટલ બંને સંગઠને એક સાથે મહેનત કરી અને હળવદની જે પબ્લિક છે, જાહેર જનતા છે, એને સિઝેરિયન ડિલિવરીનો લાભ મળી શકે એ અત્યારે આપણે હળવદની સરકારી હોસ્પિટલમાં એ સુવિધા આપણે ઉપલબ્ધ કરી આપી છે।